નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના વિડિયો લેક્ચરમાં આપણે ઊર્જાના જે ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા વિશે વાત કરી હતી. આજના વિડિયો લેક્ચરમાં આપણે યાંત્રિક ઊર્જાની વાત કરવાની છે. તો સૌપ્રથમ એની વ્યાખ્યાથી શરૂઆત કરીએ. યાંત્રિક ઊર્જા પદાર્થની સ્થિતિ ઊર્જા અને પદાર્થની ગતિ ઊર્જાના સરવાળાને યાંત્રિક ઊર્જા કહે છે. પદાર્થની સ્થિતિ ઊર્જા અને પદાર્થની ગતિ ઊર્જાના સરવાળા શું કહેવાય? પદાર્થની યાંત્રિક ઊર્જા કહે છે. એક ઉદાહરણ તો આપણે સમજીએ કે એક દડાને એક યમદળ ધરાવતા પદાર્થને h ઊંચાઈથી મુક્ત પતન કરાવવું. એક યમદળ ધરાવતા પદાર્થને h ઊંચાઈથી મુક્ત પતન કરાવતા. એટલે અહીંયાથી આપણે ખબર છે કે અહીંયા વેગ કેવો હશે? 0. હવે આ ઊંચાઈએ પહોંચે છે પદાર્થ. આ ઊંચાઈ જ્યારે પહોંચે ત્યારે એનો વેગ લઈએ આપણે v1. હવે ત્યાંથી નીચે આવે એટલે પહોંચે ત્યારે એની ઊંચાઈ કેટલી છે? h2. આ રીતે અલગ અલગ આપણે વેગની વાત કરીએ કે s1 h ઊંચાઈ હોય ત્યારે વેગ, s1 ઊંચાઈ વેગ હોય ત્યારે s2 ઊંચાઈ. હવે અહીંયા આપણે ભાગ પડી મિત્રો. તો જો અહીંયા h1 ઊંચાઈ s1 ઊંચાઈ પદાર્થની સ્થિતિ ઊર્જાની વાત કરવામાં આવે. s1 ઊંચાઈ h ઊંચાઈએ પદાર્થની સ્થિતિ ઊર્જા. h ઊંચાઈ પદાર્થની સ્થિતિ ઊર્જા શું આવશે મિત્રો? તો કે u બરાબર mg અને h થશે. અહીંયા કેટલી સ્થિતિ ઊર્જા છે? u બરાબર mg h. હવે s1 ઊંચાઈ લઈએ. s1 ઊંચાઈએ પદાર્થની સ્થિતિ ઊર્જા. તો તમે એક નોંધ લો, દળ એમ જ રહેશે. દળમાં કોઈ બદલાવ થશે નહીં. બદલશે ઊંચાઈ બદલે છે અને ગુરુત્વ પ્રવેગ g બદલે છે. હવે ગુરુત્વ પ્રવેગ ગુરુત્વાકર્ષણ બળના કારણે સરખો જ લાગશે એમાં g. તો કે u1 બરાબર શું આવશે? u1 બરાબર m અચળ g અચળ. એમાં આવશે કઈ ઊંચાઈ છે? h. એટલે કેવું આવશે? s1. આને સમીકરણ નંબર આપો a. s1 ઊંચાઈ પદાર્થની સ્થિતિ ઊર્જા થઈ ગઈ. હવે વેગ કેટલો ધરાવે છે? v1 ને તો ગતિ ઊર્જા આવશે ને. તો ત્યારે તેની ગતિ ઊર્જા. હવે s ઊંચાઈએ પડેલા છે ત્યારે એની ગતિ ઊર્જા હશે નહીં. એટલે ત્યારે તેની ગતિ ઊર્જા આપણે લેવી હોય તો મને k1 નામ આપી. k1 બરાબર 1/2 દળ નથી બદલતું હોય શું આવશે? v1/2. આને સમીકરણ નંબર 3 ક્યાંથી એમ કોઈ પ્રશ્ન શું આવે? k બરાબર 1/2 mv2 થાય ને. આ એક કારણ. તો આ s1 ઊંચાઈ પદાર્થની સ્થિતિ ઊર્જા અને ગતિ ઊર્જાની વાત કરી. હવે આ રીતે શું કરીએ આપણે? h2 ઊંચાઈ
પદાર્થની હું લઈએ આપણે સ્થિતિ ઉર્જા S2 ઊંચાઈ પદાર્થની સ્થિતિ ઉર્જા શું આવશે U2 બરાબર mg U2 બરાબર mg અને S1 ઊંચાઈ ની શું આવશે S2 ઊંચાઈ આને સમીકરણ નંબર આપો છે આગળ ત્યારે તેની ગતિ ઉર્જા લઈએ આપણે તો આપણે જાણીએ છીએ શું આવશે k2 બરાબર 1/2m વેગ કયો છે m અહીંયા h1 ઊંચાઈ વેગ v1 છે તો એની v1 વાળી વેગ તો કે 1/mv1/2 h2 ઊંચાઈ વેગ v2 છે 1/mv2/2 આ થઈ ગઈ ગતિ ઉર્જા હવે આગળ આપણે જોઈએ તો કે સમીકરણ નામ આપણે ના આપીએ તો ચાલશે થઈ ગયું હોય હવે આપણે આવું છે આગળના એક વિડિયો લેક્ચરમાં ભણી ગયા dw બરાબર હવે કાર્ય કેટલું થાય કોઈ પ્રશ્ન પૂછે કાર્ય તો કાર્ય કેટલું થાય આપણે જાણીએ છીએ f ગુણ્યા d થશે કાર્ય કેટલું થાય f ગુણ્યા d હવે w બરાબર આપણે આવો આવી ગયું w બરાબર ડેલ્ટા k આવો આવી ગયું w બરાબર ડેલ્ટા k ગતિ ઉર્જામાં તો ફેરફાર આવી ગયો હવે શું આવશે તો f એટલે શું થશે તો કે ma અને mg લખી અને ઊંચાઈ ના આધારે અંતર કેટલું થાય તો કે mgs આવી ગયું હવે ડેલ્ટા k ની કિંમત મૂકી દઈએ આપણે શું આવશે k2 k1 mg એમ ના હવે s ઊંચાઈ પણ s ના ઊંચાઈનો દડો નીચે આવે ઊંચાઈમાં શું આવશે ફેરફાર આવે શું આવશે ઊંચાઈમાં ફેરફાર એટલે આપણે સ્થાનાંતર કેટલું થાય તો સ્થાનાંતર આપણે ગણી કે ભાઈ ડેલ્ટા x બરાબર x2 x1 આવું આવે સ્થાન પણ આ ઊંચાઈ જુઓ તો ઊંચાઈમાં s1 છે એ મોટું છે અને s2 કેવું છે નાનું એટલે શું આવશે તો કે h બરાબર શું લેવું પડશે આપણે s1 શું કરવું પડશે h2 તો અહીં મૂકી દઈએ h1 h2 હવે k2 ની કિંમત મૂકી 1/2mv2/2 k1 ની કિંમત મૂકી 1/mv1/2 અહીં શું આવશે અંદર ગુણ નાખો mgs1 mgs2 1 1 વાળા બાજુ ઘટાડી 2 2 વાળા 1/2m શું આવશે તો કે mgs1 આ માઈનસ અને પદાય તો પ્લસ શું આવશે mgs1 1/2mv1/2 થશે આ મિત્રો તો અહીં શું થાય mgs2 આ બાજુ આવશે માઈનસ આ બાજુ 1/2mv2/2 તો હવે નિશાની પ્રમાણે આપણે જે આગળ આવેલી નામ આપી mgs1 તો કે નામ આપી u1 પછી શું આવશે 1/mv2 એ નામ આપી આપણે k1 mgs2 એ નામ આપી આપણે u2 1/mv2/2 નું આપ્યું કે 2 તો તમે મિત્રો અહીં જુઓ સ્થિતિ ઉર્જા પ્લસ ગતિ ઉર્જા પ્રારંભિક સ્થિતિ ઉર્જા પ્રારંભિક ગતિ ઉર્જા પ્લસ પ્રારંભિક અંતિમ ગતિ ઉર્જા અંતિમ સ્થિતિ ઉર્જા તો સરવાળે કેવું મૂલ્ય અચળ કેવું રહ્યું અચળ કેવું રહ્યું અચળ તો આ જે છે આ અચળ મૂલ્ય શું દર્શાવે ઊર્જા સંરક્ષણનો નિયમ દર્શાવે છે ઊર્જા સંરક્ષણનો નિયમ આપણે આગળ જોઈએ હવે ઊર્જા સંરક્ષણનો નિયમ શું છે એની વાત કરીએ મિત્રો ઊર્જા સંરક્ષણનો નિયમ એ દર્શાવે કે તંત્ર હોય કોઈ તંત્ર અથવા કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોય એની જે કુલ ઊર્જા હોય કુલ ઊર્જા મિત્રો કેવી રહે અચળ ઊર્જા કેવી રહે અચળ જે આપણે આગળની થિયરીમાં જોયું કે યાંત્રિક ઊર્જા હોય એટલે શું થાય તો સ્થિતિ ઊર્જા અને ગતિ ઊર્જાનો સરવાળો એનું મૂલ્ય આપણે કેવું મળે અચળ અને બીજું નવી ઊર્જા ઉત્પન્ન કરી શકાતી નથી
એટલે યાદ રાખજો ઊર્જા સંરક્ષણ નિયમ શું તો કે કોઈ પણ તંત્ર હોય અથવા કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોય હંમેશા કુલ ઊર્જા કેવી રહે અચળ ઊર્જા નવી ઉત્પન્ન કરી શકાતી નથી કે ઊર્જાનો નાશ કરી શકાતો નથી ફક્ત ઊર્જાના શું બદલાય યાદ રાખજો ઊર્જાના સ્વરૂપો બદલાય ઊર્જાનું બદલાય સ્વરૂપ એટલે એક ઊર્જાનું બીજી ઊર્જામાં શું થાય છે રૂપાંતરણ થાય છે આ ઊર્જા સંરક્ષણનો નિયમ છે કે તંત્ર હોય કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોય એમાં કુલ ઊર્જા હંમેશા શું રહે અચળ એક ઊર્જાનું બીજી ઊર્જામાં શું થાય ફક્ત ને ફક્ત રૂપાંતરણ થાય છે નવી ઊર્જા ઉત્પન્ન કરી શકાતી નથી કે ઊર્જાનો નાશ કરી શકાતો નથી ફક્ત એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે હવે આ ચેપ્ટરના આપણે દાખલાઓ જોઈએ તો પ્રથમ જે ઉદાહરણ છે ઈ સિમ્પલ આપણે જે કાર્યનું સૂત્ર આવ્યું W F * D બળ * સ્થાનાંતર એના આધારિત છે ખાલી ફક્ત સૂત્રમાં બળ અને દળની કિંમત મૂકવાની છે અને જેટલું સ્થાનાંતર થાય એનું મૂલ્ય મૂકવાનું તો તમને કાર્યનું મૂલ્ય મળશે ઉદાહરણ નંબર 2 એક કુલી 15 kg દળ જમીન પરથી ઉપાડીને 1.5 ઊંચાઈએ લઈ જાય છે તો એને માથા પર રાખે છે તેના દ્વારા ઉપર જે કરેલ કાર્યનું કરવાનું છે આપણે ગણતરી કરવાની છે અહીંયા આપણે g નું મૂલ્ય લઈશું 10 મીટર પ્રતિ સેકન્ડ હું લઈશું 10 મીટર પ્રતિ સેકન્ડ હવે આગળ આપણે જોઈએ હું મેળવવાનું છે તો એ કાર્ય શું થાય F * D પરથી W નામ રાખો બળનું મૂલ્ય તો કે બળ બરાબર mg થશે અને d બરાબર ઊંચાઈ આવશે W નામ m નું મૂલ્ય કેટલું લેવાનું છે તો કે 15 શું લેવાનું છે 15 અને આનું g નું મૂલ્ય આપણે કેટલું લેવાનું છે તો કે 10 અને h ઊંચાઈ કેટલી આવી 1.5 તો તમે આ રીતે ગણતરી કરી શકો આપણે જાણીએ તો કે 15 અહીંયા 15 થઈ જશે એટલે શું આવશે 15 * 15 એટલે શું થાય 225 એકમ શું આવશે તો કે જૂલ તો કે 15 kg દળ ધરાવતી વસ્તુ હોય એને 1.5 મીટર ઊંચાઈએ લઈ જાય હોય તેની પર કેટલું કાર્ય કરવું પડે 250 જૂલ કાર્ય કરવું પડે હવે આનાથી વિશેષ આગળ ઉદાહરણ નંબર 3 ઈ પણ ગતિ ઊર્જાના સમીકરણ આપણે જાણીએ ઉદાહરણ 3 એમાં શું આપેલું છે તમને તમારું સૂત્ર વાપરવાનું છે 1/2mv² માં તમને દળ આપેલું છે અને વેગ આપેલું છે આમાં ફક્ત કિંમત મૂકવાની છે ઉદાહરણ નંબર 4 ની વાત કરીએ જો કારનું દ્રવ્યમાન એટલે કે પદાર્થનું દળ તમને આપ્યું છે 1500 kg બીજું એનો વેગ આપેલો છે તો કે પ્રારંભિક વેગ u બરાબર કેટલા 30 કિલોમીટર પ્રતિ અવર u બરાબર 30 કિલોમીટર એટલે શું થાય તો કે 1000 છેદમાં કલાક 36 શૂન્ય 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 અહીં હશે u બરાબર 300 ના છેદમાં 36 અહીં ભાગાકાર કરો 25 ગુણ્યા 12 કરો અને 12 તેરી 36 12 પર 2 એટલે આવશે 25 ના છેદમાં 3 એકમ આવશે મીટર પર સેકન્ડ આગળ આપણે જોઈએ v બરાબર અંતિમ વેગ આપે છે અંતિમ વેગ કેટલા પર તમને જો વધારીને કેટલો પર 60 કરવામાં આવતો કે 60 કિલોમીટર પ્રતિ અવર એને આપણે કેવી રીતે ખ્યાલ દઈએ v બરાબર 60 ગુણ્યા શું આવશે 1000 છેદમાં શું આવશે 36 શૂન્ય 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 શું છે તો કે 600 ના છેદમાં 36 50 ગુણ્યા 12 કરીને 12 × 60 છેદમાં 12 તેરી 36 12 શું આવશે અંતિમ v 50 ના છેદમાં 3 મીટર પ્રતિ સેકન્ડ શું આવશે 50 ના છેદમાં 3 મીટર પ્રતિ સેકન્ડ હવે આપણે શું કીધું કેટલું કાર્ય કરવું પડે તો ગતિ ઊર્જાનો આવો એક સૂત્ર આવી W બરાબર ડેલ્ટા k ગતિ ઊર્જામાં થતો ફેરફાર જેટલો ગતિ ઊર્જામાં ફેરફાર તેટલું શું થાય એમાં કાર્ય ઉત્પન્ન થશે તો કે Wm ના અહીંયા આવશે શું આવશે આપણે સૂત્ર k2 - k1 ગતિ ઊર્જાનું સૂત્ર આવ્યું 1/2m દળ અચળ છે એટલે m આવશે v2² અને m આવશે 1/2 mv1²
v1 ને v2 આપણી પાસે છે એની કિંમત મૂકી દઈએ તો કે 1/10 કોમન કાઢી તો કે દળની કિંમત કેટલી આવી છે આપણે 1500 આગળ અહીં શું આવશે v2 લેન્થિંગ એ કેટલા આવશે આપણે મળે છે 50/3 એનો વર્ગ માઈનસ v1 એટલે શું થાય પ્રારંભિક વેગ કેટલો છે 25/3 એનો w બરાબર 1/2 1500 અહીં શું આવશે તો કે 50 નો વર્ગ આપણે લઈએ તો કે પહેલા ભાગ પાડીએ 50 × 50/3 નો વર્ગ 9 અહીં શું પાડવાનું 25 × 25 શું આવશે 9 આધાર સમાન હશે છેદ સમાન અંશનો શું છે સરવાળો તો સરવાળો બાદબાકી તો કે બાદબાકી 1/2 શું આવશે 1500 એટલે અહીંયા આપણે પાસે શું આવશે 2500 થઈ જાય 50 × 50 માઈનસ 25 × 25 એટલે 625 ના છેદમાં શું આવશે તો કે 9 હવે અહીંયા આગળ આપણે જઈએ તો ભાગને રીતે પાડીએ તો શું આવશે 1500 છેદમાં શું આવશે 18 આમાંથી કેટલા વધશે તો કે 600 બાદ કરી નાખો એટલે શું આવશે 1875 શું આવશે 1875 તો એ જો તમે 2500 માંથી બાદ કરો તો 600 0 0 અહીં વચ્ચે 1 અહીં વચ્ચે 15 શું આવશે તો 15 માંથી 6 જાય એટલે 5 તો આવે 20 માંથી 6 જાય શું આવશે તો કે 10 કો લેવો પડશે અહીંયા એટલે આપણે રીતે શું આવશે તો 1875 તો કે આનો તમે આગળ ગણતરી કરશો એટલે તમારે કાર્યની ગણતરી કરવાની છે એનું મૂલ્ય આવી જશે હવે આ રીતે આપણે આગળના દાખલાઓ છે એ આવતા વિડિયો લેક્ચરમાં જોવાના છે તો અત્યાર સુધી જે સૂત્રો આવેલા છે તે આપણે જોઈને ફરીથી એકવાર રિવિઝન કરીને પછી ત્યારબાદ ગણતરી કરવાની શરૂઆત કરીશું જય હિન્દ જય ભારત